नमस्कार वाला विद्यार्थी मित्रों, जय स्वामीनारायण। आजनो अभ्यासक्रम धोरण 8 विषय सामाजिक विज्ञान प्रकरण 5 भारतना क्रांतिवीरो, आजे लेक्चर 18 मां आपणे जोवानुं छे। विद्यार्थी मित्रों, आपणे गया लेक्चर 17 नी अंदर रामप्रसाद बिस्मिल अस्पाक उल्ला खां अने चंद्रशेखर आज़ाद विषे आपणे अभ्यास करी चूक्या हता। हवे लेक्चर 18 नी अंदर भगतसिंह श्यामजी कृष्ण वर्मा अने मैडम भिखाजी कामा विषे अभ्यास करवानो छे। तो विद्यार्थी मित्रों, चलो आपणे सौ प्रथम भगतसिंह विषे अभ्यास करवा जई रह्या छे। तो भगतसिंहनो जन्म ईस्वीसन 1907 रोज 28 सप्टेम्बर 1907 रोज पंजाबना लायपुर जिल्लाना बंगा गाममां थयो हतो। असहकारनी चळवळ वखते तेओ विदेशी कापडनी होळी करवाना कार्यक्रममां जोडाया हता। लाहौर नेशनल कॉलेजमां तेओ भणवा गया हता। જ્યારે ભગતસિંહ લાહોર નેશનલ કોલેજમાં ભણવા ગયા ત્યારે તેમને સુખદેવ ભગત ભગવતીચરણ અને યશપાલનો પરિચય થયો હતો, એટલે કે સુખદેવ ભગવતીચરણ અને યશપાલ તેમના મિત્રો બન્યા હતા। તેમના ક્રાંતિકારી વિચારોને પીઠબળ મળ્યું હતું। ઈસવીસન 1928 આઠમી એપ્રિલે ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો। બોમ્બ ફેંકવાનો તેમનો ઈરાદો બહેરી થયેલી અંગ્રેજ સરકારને જગાડવાનો હતો। તેઓ ઈચ્છતા હતા કે બોમ્બ ફેંકી ભાગી શક્યા હોત, પરંતુ તેઓ બોમ્બ ફેંકી ત્યાં ને ત્યાં જ જગ્યા ઉપર ઊભા રહી અને સૂત્રચાર કર્યા હતા। તો વિદ્યાર્થી મિત્રો, ભગતસિંહ અને સુખદેવે કયા સૂત્રચાર કર્યા એ આપણે જાણીએ। વિદ્યાર્થી મિત્રો, આ જે ચિત્ર છે એ વીર ભગતસિંહ જે પંજાબના શેર હતા એમ કહીએ તો ચાલે, એમણે અને સુખદેવે જે સૂત્ર આપ્યા એ પણ તમને દર્શાવું છું। તેમના સૂત્ર હતા, ઇન્કલાબ જિંદાબાદ, સામ્રાજ્યવાદ કા નાશ હો, દુનિયા કે મજદૂરો કો એક હો। આવી રીતે સૂત્રચાર કરી અને બોમ્બ ફેંકી તેને જગ્યાએ ઊભા રહ્યા હતા। ત્યારબાદ તેમણે ક્રાંતિનો સંદેશ આપતી પત્રિકાઓ ફેંકી હતી, હવામાં ગોળીબાર કર્યો અને શાંતિપૂર્વક આત્મસમર્પણ કરી લીધું હતું। લાલા લજપતરાયના અવસાનનો બદલો લેવા થઈ રહેલા અંગ્રેજ અફસર સોન્ડર્સના ખૂન કેસમાં ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ ઉપર અદાલતમાં કેસ ચલાવવામાં આવ્યો। વિદ્યાર્થી મિત્રો, તમે તો જાણો છો બ્રિટિશ સરકારના કાયદા કાનૂન અને બ્રિટિશ સરકારની અદાલતમાં જ્યારે કેસ ચાલતો હોય ત્યારે આપણા ભારતીયોને ન્યાય મળવો મુશ્કેલ હોય છે, એટલે બ્રિટિશ અદાલતમાં તેમની પર કેસ ચલાવવામાં આવ્યો અને કેસના ચુકાદામાં ત્રણેય મિત્રોને ફાંસીની સજા થઈ હતી। ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ આ ત્રણેને 23 માર્ચ 1931 રોજ ફાંસી આપવામાં આવી હતી। તો આ હતા પંજાબના શેર, એ ભગતસિંહ હતા। એમણે એક પંક્તિ ઉચ્ચારી હતી કે દિલ સે નિકલેગી ન મર કર ભી વતન કી ઉલ્ફત, મેરી મિટ્ટી સે ભી ખુશ્બુ એ વતન આયેગી। આવી રીતે એમણે આ પંક્તિ ઉચ્ચારી હતી। એ પંક્તિ પણ તમને હું અહીંયા પોસ્ટર કરું છું, ફરી આ પંક્તિ ઉચ્ચારવામાં આવશે કે દિલ સે નિકલેગી ન મર કર ભી વતન કી ઉલ્ફત,
मेरी मिट्टी से भी खुशबू ए वतन आएगी। आ भगत सिंह की पंक्ति थी, भगत सिंह उच्चारी थी। हवे विद्यार्थी मित्रों विचारवा जेवु छे, जो भगत सिंह ने फांसी सजा न थई होत तो आजादी नी जंग में शू एमनी भूमिका होत? तो विद्यार्थी मित्रों ए आपणे 100% कही सकीए कि जो भगत सिंह ने फांसी न थई होत तो आपणे जल्दी थी आपणो देश अंग्रेजों की गुलामी में आजाद थई जात अने कंईक रंग और होत। त्यारबाद विद्यार्थी मित्रों आगळना जे क्रांतिकारी जे आवे छे तो क्रांतिवीर ए श्यामजी कृष्ण वर्मा हता। ए श्यामजी कृष्ण वर्मा मूळ आपणा गुजरातना नागरिक हता अने कच्छना मांडवी गामना ए वतनी हता। तो हवे आपणे विद्यार्थी मित्रों श्री श्यामजी कृष्ण वर्मा विशे अभ्यास करवानो छे। तो श्यामजी कृष्ण वर्मा विदेशों में क्रांतिकारी प्रवृत्ति की शुरुआत करना सौ प्रथम श्यामजी कृष्ण वर्मा था। आ श्यामजी कृष्ण वर्मा नो जन्म ईस्वी सन 1857 की 4 ऑक्टोबरे कच्छना मांडवी गाम में थयो हतो। तेओए केम्ब्रिज यूनिवर्सिटी में स्नातक की डिग्री मेळवी हती, एटले के कॉलेज 3 वर्ष पूरा कर्या हता अने ग्रेज्युएशन प्राप्त कर्यु हतु, ग्रेज्युएट थया हता, ग्रेज्युएशन प्राप्त कर्यु हतु। तेमणे भारत में स्वराज्य मेळवाना उद्देशथी लंडन में ईस्वी सन 1905 नी 18 फेब्रुआरीए इंडियन होम रूल सोसायटी नी स्थापना करी हती। तेमणे आ संस्थानो कार्यालय इंडिया हाउस नाम आप्यु हतु, अथवा इंडिया हाउस नामे मकानमां राखवामां आव्यु हतु। श्यामजी कृष्ण वर्माए आ संस्थाना प्रचार माटे तेमणे इंडियन सोशियोलॉजिस्ट नामनुं सामायिक पण शुरू कर्यु हतु। ए आ श्यामजी कृष्ण वर्मा ए कच्छना वीरला कहेवाय छे, कच्छनी धरतीना वीरला कहेवाय छे। तो आ श्यामजी कृष्ण वर्माए क्रांतिकारी प्रवृत्तिओ चलावामां विनायक सावरकर, हरदयाल, मदनलाल ढींगरा अने लीमड़ी आपणा गुजरात राज्यनुं सौराष्ट्रनुं जे लीमड़ी तालुको सुरेन्द्रनगर जिल्लानो ए लीमड़ी तालुकाना सरदारसिंह राणा तथा मेडम कामा जेवा क्रांतिकारीओनो श्यामजी कृष्ण वर्माने साथ मळ्यो हतो। तेमणे भारतीयों माटे शिष्यवृत्तिनी व्यवस्था करी हती। भारतीय विद्यार्थी ने फॉरेन नी अंदर विदेश नी अंदर उच्च अभ्यास करवा माटे जवू होय तो एमणे आर्थिक रीते टेको आप्यो हतो, शिष्यवृत्तिनी व्यवस्था करी हती। ईस्वी सन 1909 लंडन में ट्राफलगर स्क्वेर खाते बर बजारे मदनलाल ढींगराए विलियम वायली ने गोली थी विंधी नाख्यो हतो, एटले के एनी हत्या करी हती। तेथी मदनलाल ढींगरा ने फांसी आपवामां आवी हती। एटले श्यामजी कृष्ण वर्माने लाग्यू कि हवे लंडन में रहेवू सलामत नथी, एटले श्यामजी कृष्ण वर्माए लंडन छोड़ी अने पेरिस गया था। थोड़ा समय पछी पेरिस थी पण ए आगळ निकळ्या अने स्विट्ज़रलैंड गया था। ईस्वी सन 1930 में स्विट्ज़रलैंड में श्यामजी कृष्ण वर्मानो अवसान थयो हतो। ईस्वी सन 1930 में राइट 3 वर्षनी अंदर ज एमना धर्मपत्नी भानुमतीनू पण ईस्वी सन 1933 में मृत्यु पाम्या हता। आवी रीते पति पत्नी बन्ने विदेशनी धरती उपर मृत्यु पाम्या हता, परंतु श्यामजी कृष्ण वर्मानी छेल्ली इच्छा हती એ જ્યારે લંડનમાં ગયા, વિદેશમાં ગયા ત્યારે કહેતા ગયા હતા કે હું કોઈ પણ દેશની કે દુનિયાની કોઈ પણ ધરતી ઉપર હું રહું અને કોઈ પણ ધરતી ઉપર મારું મૃત્યુ પામે પણ મારી અસ્થિ તો મારા વતનમાં જ પધરાવજો। આવો એક મહાન દેશભક્ત શ્યામજી કૃષ્ણ વર્મા હતા। તો આ મહાન દેશભક્ત શ્યામજી કૃષ્ણ વર્મા અને તેમના પત્ની ભાનુમતીના અસ્થિ 4 સપ્ટેમ્બર 2003 રોજ ભારતમાં લાવવામાં આવી હતી અને તેમના વતન કચ્છમાં આવેલું માંડવી ખાતે
તેમના ખેતરોમાં ભારે સન્માનપૂર્વક એ સ્થાપિત કર્યા હતા. તેમની અસ્થિ ગુજરાતમાં વિરાજલી યાત્રા પણ કાઢવામાં આવી હતી. તો વિદ્યાર્થી મિત્રો, એક વાત સમજવા જેવી છે કે ઈસવીસન 1930 અને 1933માં બંને પતિ પત્ની મૃત્યુ પામ્યા, તો 1933થી એમની અસ્થિ 2003માં ભારતમાં આવી. એટલે વિદેશથી ભારતમાં એમની અસ્થિ લાવવામાં આટલો બધો સમયગાળો પસાર થઈ ગયો હતો. કારણ એ કાનૂની પ્રક્રિયા બહુ લાંબી હતી અને એ સમયે બ્રિટિશરોનું શાસન હતું, એટલે શ્યામજી કૃષ્ણ વર્મા અને એમની પત્ની ભાનુમતીની અસ્થિ ભારતમાં લાવવામાં આટલો બધો વિલંબ થયો હતો. પરંતુ એ બંનેની અસ્થિ ભારતમાં લાવી ગુજરાત રાજ્યમાં કચ્છના માંડવી ખાતે એમના વતનમાં જ એ અસ્થિ પધરાવવામાં આવી હતી. તો આવી રીતે આ એક મહાન ભક્ત એવા શ્યામજી કૃષ્ણ વર્મા હતા. ત્યાર પછી છેલ્લા ક્રાંતિવીર અને તે જે છે મેડમ કામા, મેડમ ભીખાજી રુસ્તમ કામા, આ એનું જે પોસ્ટર મૂકવામાં આવ્યું છે. આ એક સ્ત્રી છે, છતાં એનું નામ પુરુષનું નામ આપવામાં આવ્યું છે, ભીખાજી. તો વિદ્યાર્થી મિત્રો, સ્ત્રી હોવા છતાં એ ભીખાજીનું નામ જૂના જમાનામાં જે પાડવામાં આવ્યું હતું એ મેડમ ભીખાજી રુસ્તમ કામા. તો મેડમ કામા, તો મેડમ કામાનો જન્મ 24 સપ્ટેમ્બર 1861ના રોજ મુંબઈમાં થયો હતો. ઈસવીસન 1902થી 1907 સુધી મેડમ કામા ઇંગ્લેન્ડમાં રહ્યા હતા. ઈસવીસન 1905માં શ્યામજી કૃષ્ણ વર્માએ જે લંડનની અંદર ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી સ્થાપી હતી તેમાં મેડમ ભીખાજી કામાએ સક્રિય રીતે ભાગ ભજવ્યો હતો અને એક સક્રિય કાર્યકર બન્યા હતા. તેમણે ઈસવીસન 1907માં જર્મનીના સ્ટુટગાર્ડ શહેરમાં યોજાયેલી બીજી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં હાજરી આપી હતી. આ પરિષદમાં તેમણે વંદે માતરમ મંત્ર અંકિત કરેલ ભારતનો તિરંગી ધ્વજ સૌ પ્રથમ હિંમતપૂર્વક ફરકાવ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, દેશની અંદર સૌથી મહાન એવી આ એક સ્ત્રી હતી અને સૌ પ્રથમ જે સ્ત્રી હતી કે આજ સુધી કોઈએ વિદેશમાં ભારતનો તિરંગો ફરકાવ્યો ન હતો. આ સ્ત્રી એટલી બધી હિંમતવાન હતી કે એણે પોતાની જાનની પણ પરવા કર્યા વિના વિદેશની અંદર ભારતનો તિરંગો ફરકાવી અને ભારત દેશનું ગૌરવ વધાર્યું હતું. તો આ જે છે મેડમ કામા, એટલે કે ભીખાજી રુસ્તમ કામા, તો આ એનો જે જીવન કાર્યકર હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આજે આપણું ચેપ્ટર 5મું જે ભારતના ક્રાંતિવીરો અહીંયા સમાપ્ત થાય છે. જય સ્વામિનારાયણ.